गरीब ना आंबा। अरबी समुद्र जेना रात दिवस पग धोई रह्यो छे एवी मुंबई नी मलबार हिल, जेनी एक टोच पर वालकेश्वर आवेलू छे, ए स्थले नाना पण रड़ियामणा बंगला में एक जमानाना इमाम सुल्तान मोहम्मद शाह नो वसवाट हतो। हजरत इमाम ना घणा मधुर मीठा संस्मरणों ए बंगला ना हैया में सचवायेला पड़िया छे। हजरत इमाम दुनिया बहाने त्यां बिराजता हता त्यारे ए स्थल देश परदेश ना इस्माइलियों माटे एक अपूर्व अकीदत नु धाम बनी रहतु हतु। वर्षो पहलानी आ हकीकत छे, ज्यारे प्यारा 48मा इमाम सुल्तान मोहम्मद शाह युवानीना उम्रमां कदम मुबारक मांडी रह्या हता। वालकेश्वरनो बंगलो नवोज बंधायो हतो। ए वखते एक बपोरना ए बंगलानी सामे एक गरीब इस्माइली दंपती निमाणा मोढे ओशियाळा थई उभा हता। बन्नेना पोशाको तद्दन सादा अने करछलीवाळा हता। पुरुषना हाथमां एक मेलो घेलो रूमाल हतो अने तेमां बे मोटी केरी बांधेली हती। बन्नेना मोढा पर धोम धकतो तड़पो तपी रह्यो हतो, तेथी तेवो हाथना नेजवा करी आशाभरी आंखे बंगला तरफ एकीटसे जोई रह्या हता। बंगला ने दरवाजे एक अग्रणी भाई अमलदारी ठाठथी उभेला, ते आ बन्ने सामे घड़ी घड़ी कड़ी आंखे नजर राखी रह्या हता। आम घणी वार वीती चूकी त्यारे तेणे तिरस्कार अने तुच्छकार भरी नजरे पेला गरीब इस्माइली दंपती तरफ जोई हाथना इशारा थी नजीक बोलावी रोफ थी पूछ्यू, तमारे कोनो काम छे अने शुं जोईए छे? एक गरीब भाईए नरमाश थी जवाब आप्यो, साहेब ने मळवू छे आ आंबा। साहेब ने मळवू छे? शुं साहेब ने मळवू छे? जा जा घर भेगो थई जा। आव्यो छे मोटो साहेब ने मळवा वाळो अने आंबा देवा वाळो। जोऊं तारा आंबा? एम कही तेणे पेला गरीबना हाथमांथी रूमालनी पोटली झूटवी लीधी, अंदरथी बे आंबा काढी सूंघी तरत ज नाकनू टीचकू चढ़ावी बोलियो, आवा खाटा अने काचा आंबा लाव्यो छे अने कहे छे के साहेब ने मळवू छे? जाओ जाओ बहार निकळो। पण भाई अमे बहार ज ऊभा छीए, हजी अंदर पग नथी मूक्यो, पेला गरीबे कह्यू। पेला भाईए वांको मोढू करी जोरथी झांपो बंध करी दीधो अने आ बन्ने पति पत्नी पाछा सड़कनी पहली मेर पण बंगलानी बराबर सामे ज तड़कामां जई पहेलानी जेम ज ऊभा रह्या। मोढा निमाणा करमायेला हता, आंतरडी बढ़ती हती अने बन्ने पति पत्नी कंईक गणगणाट करता वारे घड़ीए बंगलाना झरूखा तरफ ताकी रह्या हता। धीमे धीमे फफड़ी रहेलो होठो पर या अली नू नाम गाजी रह्यू हतू अने आमने आम बीजो सवा कलाक वीती गयो, पण ए दंपति त्यांथी हटवानू के जवानू नाम नहोता लेता। आ बाजू बंगलानी अंदर मौला लंच लेवानी तैयारी में बैठा छे, घणी वानगीओ पीरसाई रही छे। मौलाना गरीब रूहानी बच्चाओने मौलाने आंगणे थी तड़छोड़ी अपमानित करीने हाकी काढनारो हजूरियो त्यां हाजर हतो, पण आजे एनी कठणाई हती। आजे मौलानो चेहरो गंभीर हतो, मोढा पर वेदना हती। कोईना फजरने तमे वगर वांके थप्पड़ मारो अने पछी ए माणसने तमे फूलनो हार पहेरावो तो ए राजी थशे? एक साधारण मानवीने एम फोसलावी नथी शकातो, तो पछी अहीं तो इमाम हता। तेना रूहानी बच्चाओने राजी करो तेने चाहो, ढोल त्रांसा पीट्या वगर एना रूहानी बच्चाओनी खिदमत करो तो ए मौला राजी थाय। हजरत इमाम सुल्तान मोहम्मद शाहे खाणाना मेज पर मुबारक नजर फेरवी अने पछी गर्जना करी, आम कहाँ है? साहेब जी सरकार हजूर, पेलो थोथराई जई गेंगे फेंफे करवा लाग्यो, सरकार आम नहीं मिले। भले ने आ हजूरीए कह्यूं के आंबा बजार में न मळ्या, पण इमाम तो बधुं जाणे छे, बधी जाहेर बातुन हकीकतनो जाणनार छे। एटले ज पीर सददीने फरमाव्युं छे के पर्दे बैठा शाह सबको पिछाने। इमाम ने घेर देर छे पण अंधेर नथी, एनुं घर तो सबरनुं छे। मौलाए फरमाव्युं, मुंबईमां कायम आंबा मळे छे, तमने आंबा न मळ्या? ठीक, पण हवे एम करो, जुओ अपना बंगलानी सामे बे इस्माइली स्त्री पुरुष उभा छे, तेवो मारा रूहानी बाळको छे, जेवा तमे छो ने એવા તેવો પાસે આંબા છે। અને પેલાની આંખ ફાટી ગઈ, મોઢું ઉતરી ગયું અને તે થીજી ગયો। તરત જ મોલાએ ફરમાવ્યું, તેવો સવારના ભૂખ્યા તરસ્યા ત્યાં જ ઊભા છે, તેવોને અંદર અમારી પાસે લઈ આવો। પેલો તો અવાચક બનીને
धरती साथे चौंटी ज गयो। त्या मौलाए फरीने पोताना बबची ने बोलावी हुकम फरमाव्यो के बहार बंगलानी सामे उभेला बे स्त्री पुरुष ने अंदर बोलावी लावो। पण एटलामां पेला हुजूरी दौड़िया अने जपाटा बंद झापा उघाड़ी हाफड़ा फाफड़ा जेवो देखाव करी सामे सड़के उभा रहेला गरीब दंपती पासे जई कहेवा लाग्या, चालो चालो तमने साहेब बोलावे छे। अने ए मोमिन नर नारीना हैया हर्ष घेला बनी गया। तेवो पोतानी भूख तरस अने कलाको सुधी धोम ढखमा तड़कामा करेलू तप विसरी गया। आहा, मारा मौलाए अमने बोलाव्या, आ खाटा आंबावाड़ाओने याद कर्या, अमारा भाग्य आटली वारमां उघड़ी गया। आवा विचारोमां राचता ए दंपति हरण फार करता मौलानी बंगलामां पेठा। सलवातो पड़ता पड़ता अने तौबा करता करता ध्रुजता पगे बंगलाना पगथिया चढ़िया। अंदर डाइनिंग रूम में मौला हस्ते वदने बैठा छे। जेवा ए दंपति दाखल थया के मौलाए हसीने फरमाव्यू, आवो क्या लाए हो? या मौला, एम कही ध्रुजता हाथे पेला गरीब भाई आंबानी पोटली टेबल पर राखी, आ आंबा छे, देखो। हजूरी तरफ जोई मौलाए फरमाव्यू, तुम तो कहता था कि आम मिलता नहीं है, और ये मैगजी हमारे लिए कैसा अच्छा आम लाया है। पची मौलाए फरमाव्यू, मैगजी ये आम खट्टा तो नहीं है ना? आश्चर्योनी परंपरा सर्जावा लागी। केरीओ लावनार माणसनु नाम पण मौला जाने छे एम विचारी पेलो हजूरी तो सुन मुन थई गयो। वड़ी पोते जेने खाटी केरी कहीने तुच्छकारी काढी हती એ પણ એ વાત પણ મૌલા જાણે છે। મૌલાએ કેવી રમત આદરી! કેરી લાવનાર દંપતી તો ઘડીકમાં હસે છે તો ઘડીકમાં રડે છે। મેઘજીભાઈ ગળું ખંખેરી ધીમેથી બોલ્યા, યા મૌલા, અમારા આંબા કદાચ ખાટા પણ હશે, પણ સાહેબ આપની નજર પડી અને આપના મુબારક હાથ અડ્યા તો હવે એ મીઠા બની જશે। એમ કહી ધીમે ધીમે અવાજે બોલ્યા, स्वामी महाराजी मीठा सो मीठा ने कड़वा भी मीठा, जो होवे नजर तुम्हारिया। बेशक पीर सदरदीन ने ठीक कहा है, और ये आम बहुत मीठे मालूम होते हैं। एम परमावी साहेबे बे आंबा बबची ने आप्या। थोड़ी वार मां तेनी चीरो प्लेट मां टेबल पर आवी। मैगजी तुम दोनों भी हमारे साथ बैठो और खाना खाओ। मौलाए परमावी, नहीं साहेब, माफ करो, अमारा थी न बेसाय, अमे तो बहु अपराधी अने गुनेगार बंदा छे। मौलाए तमने बहु आग्रह कर्यो पण तेवो न बैठा। जो के मेघजी भाई काजी नो माननी कोड ऑफ कंडक्ट नी बुक वाँची न हती, पण तेवोनी अकीदत भक्ति भावना अने अधीनता तेमने एम करता रोकती हती। आ बेव नसीबदार नरनारीओ कोण हता? तेवो मुंबईना गरीब इस्माइली हता। મેઘજી ભાઈ ચણા મમરાની નાની એવી હાટડી પર આખો દિવસ પરિશ્રમ કરી માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા। તેઓને ઘણા દિવસથી હોશ જાગ્યો હતો કે મૌલાને બંગલે સારી સારી મીઠી કેરી લઈને જઈએ ને મૌલા આપણને દેખતા જ કેરીઓ જમે, પણ આપણને કોણ ઉભા રહેવા દેશે? આવા વિચારો કરતા કરતા આજે તો જે થવું હોય તે થાય એવો અટલ નિર્ણય કરી બે મજાની હફૂઝ કેરીઓ લઈ સવારના ઘેરથી ચાલી નીકળ્યા। ચોપાટી સુધી તો ટ્રામમાં આવ્યા અને પછી ધીમે ધીમે મલબાર હિલના સીધા ચઢાણ ચડતા અંતે તેઓ મંઝિલ મકસદ સુધી પહોંચી ગયા। હાજર જમાના ધણીના કદમ મુબારક સુધી પહોંચી ગયા જ્યાં જરાય અંતર ન રહ્યું, બિલકુલ આમને સામને। મોલા બહુ જ પ્રેમથી કેરીની ચીરો મુખ મુબારકમાં મૂકી રહ્યા છે અને ફરમાવતા જાય છે કે બહોત મીઠે હૈ મેઘજી, તુમારે આમ બહોત મીઠે હૈ। થોડી વાર પછી મોલા જમી ઉઠ્યા, દેખો મેઘજી તુમ ભી યહાં બેઠ કે ખાના ખા લો। નહીં નહીં મા બાપ, અમારાથી તમારા ઘરનું કેમ ખવાય? નહીં, જુરા સમજ કે ખા લો, યે હમારા તબરુક હૈ। એમ ફરમાવી મોલા બીજા કમરામાં સીધાવ્યા। તે પછી મેઘજીભાઈ અને તેમના ઘરવાળીએ એ ટેબલ પર પડેલી પ્લેટોમાંથી મૌલાનું તબરુખ બહુ પ્રેમથી અને આનંદથી ખાધું। પછી મૌલાએ તેઓને પોતાના ડ્રોઈંગ રૂમમાં બોલાવ્યા। તેઓ બંને અંદર દાખલ થઈ ઊભા રહ્યા। મૌલાએ ફરમાવ્યું, બેઠો, અને સામેની ખુરશીઓ તરફ ઇશારો ફરમાવ્યો,
પણ તેઓ હાથ જોડી જમીન પર જ બેસી ગયા. હમ તુમકો બહોત દુઆ આશીષ ફરમાતે હૈ ખાના વદાન, જૈસા આજ તુમને હમારા સુફરા કિયા હૈ એસા સુફરા તુમારે યહાં રોજાના હોગા. ખાના વદાન, ખાના વદાન. મેઘજી ભાઈ ઉપર ઇમામની અમીર દ્રષ્ટિ અનરાધાર વરસી રહી હતી. એ ચણા મમરાની હાટડીવાળા મુંબઈના મેઘજીભાઈ કોણ હતા? એ ચણા મમરાની ભઠ્ઠી પર સખત મહેનત કરનારા મેઘજીભાઈ પછી તો દિનમાં અને દુનિયામાં માલદાર થયા. મુંબઈના દરખાના જમાતના મુખી તરીકે મોલાએ તેમની નિમણૂક ફરમાવી અને વઝીરની પદવી મેળવવા એ મેઘજીભાઈ ભાગ્યશાળી નીવડ્યા. વલ્લાહો યુરઝેકો મશ્યશાહો બગેર હિસાબ, ખુદા જેને ચાહે છે તેને બે હિસાબ રોજી ઇનાયત ફરમાવે છે. મુખી મેઘજીભાઈએ ઘણા વર્ષો સુધી ઇમામની તથા જમાતોની ખિદમત કરી અને અચાનક એક દિવસ મેઘજીભાઈએ દરખાના જમાતના મુખી તરીકેનું રાજીનામું મૌલાની હુઝુરમાં પેશ કર્યું, કારણ કે મૌલાના ઘરની સેવા કરવામાં તેમને કેટલાક વિઘ્ન સંતોષીઓ તરફથી હેરાનગતિ થતી હતી અને આ રાજીનામામાં એ બાબતની નુક્તેચીની પણ કરી હતી. મૌલાના મુબારક ચહેરા પર સહેજ નારાજગીના ભાગ ઉપસી આવ્યા અને તરત જ ફરમાવ્યું, મુખી તુમકો વો લોક કે તરફ સે તકલીફ હૈ, હમારી ખિદમત કરને મેં ઇતના તુમ બરદાસ્ત કર લો. પણ મેઘજીભાઈ મૌન રહ્યા એટલે મૌલાએ ફરમાવ્યું, સબ અપની અપની તકલીફો કી શિકાયત લેકે હમારે પાસ આતે હૈ, મગર હમારી તકલીફ ઓર હમારા દુઃખ સમજને વાલા એક થા ઓર વો થા ઇસ્માઇલ વઝીર જૂનાગઢ વાલા. મુખી હમ તુમકો ઇસ્માઇલ વઝીર સમજા થા મગર નહીં. મૌલાના શબ્દો પૂરા નથી થયા ત્યાં મુખી મેઘજીભાઈના નૈન ભરાઈ આવ્યા. યા મૌલા મારી તોબા, યા મૌલા હું ભૂલ્યો, મને માફ કરો. મારા મૌલા મને માફી બખશો, મારી ભૂલ થઈ, પણ ક્યારેય પણ શિકાયત નહીં કરું, કોઈની પણ શિકાયત નહીં કરું. અને તેમણે રાજીનામું પાછું ખેંચી લીધું. વર્ષો સુધી એક નિષ્ઠાપૂર્વક મૌલાના હુકમ મુજબ ઇમામની તથા જમાતોની ખિદમત કરી. મુખી મેઘજીભાઈએ તે પછી ક્યારેય શિકાયતનો એક શબ્દ ન ઉચ્ચાર્યો, કોઈ બાબતની શિકાયત પણ ન કરી. એમાં એક પ્રસંગ એવો પણ ઉપસ્થિત થયો કે મલકુલ મોતે તેમના એકના એક જુવાન જોધ પુત્ર હુસેન અલીભાઈને ઝડપી લીધા. એમ છતાં મર્દે મોમિન માફક તેમણે કઠણ છાતી કરી મૌલાની ઈચ્છામાં પોતાની ઈચ્છાઓ સમાવી દીધી. છાને ખૂણે આંસુ પાડી લીધા, પણ જાહેરમાં જરાયે હાય બોય ન કરી. જમાતોની આંખોમાંથી આંસુ વહી રહ્યા, પણ આ ફિદાય મોમિન મર્દે દિલાસો દેવા આવનારાઓને સામો દિલાસો દીધો કે એ તો મૌલાનો માલ હતો અને મૌલાએ લઈ લીધો. આપણે બધા એના તરફથી આવ્યા છીએ અને એના તરફ જ પાછા ફરનારા છીએ. મુંબઈમાં મુબારક સાલગ્રહનો ઉત્સવ મંડાયો છે, જમાતો હર્ષાતુર બની છે, મૌલા પોતે જાહેરીમાં ત્યાં બિરાજમાન, પછી શું ખામી રહે? એક તો દિલદાર મુંબઈ અને તેમાં સાલગ્રહ, પછી પૂછવું જ શું? દેશ પરદેશથી જમાતો એ ધામધૂમમાં ભાગ લેવા મુંબઈની ધરતી પર ઉતરી પડી. 25મી સવાલ અને 2 નવેમ્બર 48માં પ્રતાપી ઇમામ મૌલાના સુલતાન મોહમ્મદ શાહ અલી ઇસ્લામનો મુબારક જન્મદિવસ. ઇસ્માઇલીઓએ આખું મુંબઈ ગાજતું કર્યું છે. ઠેક ઠેકાણે બેન્ડ વાજા, વાવટાના તોરણો, નાકે નાકે આરકાઓ અને તેમાં જાણીતા કવિ મિશનરી ઇબ્રાહીમ જુસફ વર્તેજી તથા કવિ અબ્દુની લખાયેલી કાવ્ય પંક્તિઓના પાટિયાઓ ડોંગરી, પાલખી મહોલ્લા, ભીંડી બજાર, ભીમપુરા, બસગાંવ જેવા અનેક વિસ્તારોમાં ઇસ્માઇલીઓના માય ફ્લેગના લાલ લીલા રંગના છોગાઓ સાથે ફરફરી રહેલ છે અને વાતાવરણ ધમધમી રહ્યું છે. મુબારક સાલગ્રહના દિને બપોરે કાંડી મહોલ્લા કરીમાબાદથી દાંડિયા રાસ, અઠંગા અને બેન્ડ નગારાઓથી ગાજતું વાજતું મામેરારૂપી સરઘસ દરખાના તરફ આવ્યું અને દરખાનેથી પણ મામેરાના થાલા તથા વધુ અઠંગા પાર્ટીઓ સાથે જમાત જોડાઈ અને મૌલાની જન્મ ખુશાલીમાં મસ્ત બનેલું પ્રચંડ જુલૂસ કે જેના મોખરે મૌલાના હજૂરી અમલદારો, મુખી કામડિયાઓ, લાલ જબ્બો
અને સોનેરી પાઘડીથી શોભતા ધમામથી ચાલી રહ્યા હતા. તે મામાદાને રસ્તામાં આવતી ઇસ્માઇલી બિલ્ડિંગોમાંથી બહેનો ચોખાથી અને ક્યાંક ક્યાંક રૂપા નાણાંથી વધાવી ઓવારણા લઈ દસે આંગળીઓના ટચાકા ફોડતી અને આમ ધામધૂમથી ધરતી ધ્રુજાવતું અને આકાશ ધમધમાવતું હાજર જમાના ધણીના જન્મદિનનું મામેરું મઝગાવ ઉપરની સાહેબની વાડીએ આવી પહોંચ્યું, જ્યાં 48માં પ્રતાપી ઇમામ બંગલાની બહાર હોજ ફુવારા પાસે સોફા પર બિરાજમાન હતા. બરાબર તે જ સમયે ધમધમાટ કરતું મામેરું વાડીના દરવાજામાં દાખલ થયું. મામેરામાં વાયુ વગે વાત પ્રસરી ગઈ કે મૌલા ફુવારા પાસે બિરાજમાન છે. અને પછી તો દાંડિયા રાસ, અઠંગા પાર્ટીઓનું શુરાતન, બેન્ડવાજાઓની ગગનચુંબી કલબલાટ અને જમાતોનો થનગનાટ, સાથોસાથ આસમાનને અનેકવિધ રંગોએ રંગતી આતશબાજી, આ બધીએ ધમાલોનું વર્ણન આ લેખના લેખક સાયરાબની કલમ શું કરી શકવાની છે, જ્યાં પણ 700 વર્ષ પહેલા ફરમાવી ગયા છે કે ફિરત નેજા તંબલ વાજે, ચડિયા દેવ નિરંજન, ચંદ્ર સૂરજ પવન પાણી, સંગે ચાલે સૌ જણા. મોલા સોફા પર બિરાજ્યા છે અને મુખી મેઘજીભાઈ નીચે જમીન પર મોલાના કદમોમાં બેઠા છે. મોલા તો 16 કળાના ચંદ્રમાની માફક ખીલ્યા છે. બહાર રાતના અંધારા ઉતરી આવ્યા છે, પણ સાહેબની વાડીમાં જાળવે જાળવે બત્તીઓ ઝાકમ ઝોળા બળે છે. સાથે આતશબાજીના સપ્તરંગી તેજલ ફુવારાઓ આકાશ વિંધતા ઉડી ચારે બાજુ રંગ વેરી રહ્યા છે. એક બાજુ બેન્ડવાળાઓ પોતાના કરતબો દેખાડતા સંગીત પરેડ કરી રહ્યા છે, બીજી તરફ અઠંગા દાંડિયા રાસની જોડલીઓ ઝૂમી રહી છે અને સાહેબની વાડીમાં સાહેબના અસંખ્ય મમીનો હર્ષ ખેલા થઈ સાલગ્રહની આ કેસર ભીની રાત આનંદથી ઉજવી રહ્યા છે. પણ બીજી તરફ મોલાએ મુખી મેઘજીભાઈ સામે જોયું અને ચમક્યા, અરે મુખી યે ક્યા? મુખી સાહેબની આંખમાંથી ટપ ટપ આંસુઓ વહી રહ્યા હતા. મુખી તુમ રોતે હો? મુખી સાહેબે ઝટપટ આંસુ લૂછી હાથ જોડી કહ્યું, મોલા એ તો આનંદથી હૈયું ભરાઈ આવ્યું. પણ એટલું કહેતા પાછી તેમની આંખો નિતરવા લાગી. મગર રોને કા ક્યા સબબ હૈ? મોલાએ મુખી સાહેબની પીઠ પર પોતાનો મુબારક હાથ રાખી ફરમાવ્યું. મૌલાનો મુબારક હાથ જેવો મુખી સાહેબની પીઠ પર ફરવા લાગ્યો કે મુખી મેઘજીભાઈ ભાઈના હૈયાના બંધ છૂટી પડ્યા અને તેઓ છૂટે મોએ રડી પડ્યા. મોલાએ તરત જ પાણી મંગાવ્યું. પાણીનો ગ્લાસ મુખી સાહેબને આપો મોલાએ ફરમાવ્યું, મુખી પાણી પી લો, દેખો સારી જમાત આજ અમારી સાલગીરા મનાતી હૈ ઓર તુમ રોતે હો, ક્યા તુમ કુછ નારાજ હો? મુખી સાહેબે 2 ઘૂંટડા પાણીના ભરીને કહ્યું, યા મોલા હું શા માટે નારાજ હું? મારા તો આનંદનો પાર નથી. આપ ઇમામે ઝમાન સાક્ષાત અમારી વચ્ચે બિરાજ્યા છો અને આપનો આજે જન્મદિન છે, બધાએ ખુશી મનાવી રહ્યા છે, પણ યા મૌલા આજે મને મારો હસન અલી યાદ આવી ગયો. ખુશીના પ્રસંગો પર વિખૂટા પડેલા ભજનો કોને યાદ ન આવે, તેમ મુખી સાહેબને પણ પોતાનો એકનો એક પુત્ર એ સમયે યાદ આવ્યો. મારો હસન અલી આજે હોત તો તે પણ વોલેન્ટિયરમાં, બેન્ડમાં કે દાંડિયા રાસમાં ભાગ લઈ મૌલાની જન્મદિનની ખુશાલીના આનંદ ઉત્સવમાં ભાગ લેતો હોત. મૌલાએ ઘણા જ પ્રેમથી ફરમાવ્યું, મુખી હસનલી ભી યહાં મૌજૂદ હૈ, શુરુ સે લેકર આજ તક જીતને ભી હમારે મોહી ગુઝરે હૈ વો આજ આલમ અરવાસ સે યહાં પર ઉતર આયે હૈ, ઓર જો જો મોમિન અભી અપની માં કે પેટ મેં યા બાપ કી પીઠ મેં હૈ વો ભી ઇસ ખુશી મેં શામિલ હૈ. મુખી તુમ શુક્ર કરો કે હમારી મોહબ્બત ઓર ખિદમત તુમકો નસીબ હુઈ હૈ. મુખી સાહેબે એ જ વખતે શુક્રગુઝારીનો સજદો કર્યો, પછી લાડ ભર્યા સ્વરે અરજ કરી, યા પણ યા મૌલા મારો હવે બુઢાપો છે, ક્યારે આંખ મિચાય એ કોણ કહી શકે એમ છે, એ વખતે મારી સેવા ચાકરી મને પાણીનો પ્યાલો. મુખી ગભરાવ નહીં, ઉસ વખત તુમ્હારી ખિદમત કરને કો મેરા ફરજંદ આયેગા, વો તુમકો પાણી પિલાયેગા. અને મુખી સાહેબનું માથું ઇમામે ઝમાનના કદમો પર ઝૂકી ગયું. આ વાતને બીજા કેટલાક વર્ષો વીતી ગયા.
પ્રતાપી ઇમામ હઝરત ઇમામ સુલતાન મોહમ્મદ શાહ અલ ઇસ્લામ એ વખતે યુરોપ ખાતે હતા. તેમણે પોતાના હિંદના રૂહાની બાળકોની મુલાકાતે નામદાર શાહજાદા પ્રિન્સ અલી સલમાન ખાન સાહેબને હિન્દુસ્તાન મોકલવાની જાહેરાત કરી. નામદાર શાહજાદા પ્રિન્સ અલી સલમાન ખાન સાહેબનો સત્કાર કરવા અને આમંત્રણ અર્થે મુંબઈ જમાત તરફથી ઇસ્માઇલી આગેવાનોની આગેવાની લઈ મુખી મેઘજીભાઈ કરાચી સુધી સામા આવ્યા. પણ કમનસીબે કરાચીમાં આવીને મુખી સાહેબ બીમાર થઈ ગયા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. નામદાર શાહજાદા અલી સલમાન ખાન સાહેબ કરાચીની ધરતી પર કદમ મુબારક રાખતા જ સૌ પહેલા મુખી સાહેબની તબિયત જોવા હોસ્પિટલમાં પધાર્યા. તેમના વોર્ડમાં દાખલ થતા જ નામદાર શાહજાદા સાહેબે જોયું કે મુખી સાહેબ આંખો મીચીને પોતાના બિછાના પર સૂતા હતા. પાસે નર્સ ઉભી ઉભી તેમના માથા પર કોલન વોટરના પોતા મૂકી રહી હતી અને વારંવાર ચાર્ટમાં કંઈક નોંધી રહી હતી. નામદાર શાહજાદા સાહેબે એ નર્સને હાથના ઇશારાથી એક તરફ જવાનું કહી પોતે મુખી સાહેબના સિરાણે બેસી તેમના માથા પરથી પોતા બદલવા લાગ્યા અને પછી અતિશય હેતથી પૂછ્યું, મુખી તબિયત કૈસી હૈ? મુખી સાહેબે આંખો ઉઘાડી, આકાએ પોતાનું વચન પાડી બતાવ્યું હતું. માલિકે પોતાના સાચા સેવકની સારવાર કરવા પોતાના લાડકવાયા પરજનને મોકલાવ્યો હતો. મુખી સાહેબ બેઠા થવા લાગ્યા અને બોલ્યા, સાહેબ આપ. જવાબમાં શાહજાદા સાહેબે પ્રેમથી પાણીનો પ્યાલો તેમના હોઠે અડાડ્યો. શાહજાદા સાહેબે તેમને વધુ બોલવા કે બેઠા થવા ન દીધા અને ફરમાવ્યું, અમારા પિતાજીનું ખાસ સન્માન હતું કે કરાચીમાં મારી મુંબઈની દરખાના જમાતના મુખી મેઘજીની તબિયત જોવા તારે જવાનું છે, એ મુજબ હું આવી પહોંચ્યો છું. પછી શું જોઈએ, સાથે સ્વર્ગની લિઝતો વરસી રહી હતી, નૂરનો સમુદ્ર લહેરાઈ રહ્યો હતો અને મુખી સાહેબ 18 વર્ષ નજરે પોતાના ઇમામ ઝાદાના દીદાર કરતા કરતા જાણે અને મુખી સાહેબ પોતાના ખાખી અસ્થિ પિંજરને આ દુનિયાના હવાલે મૂકી સલવાતોના સથવારે ગગન માર્ગે પરવાઝ કરી ગયા. અલ્લાહુમ્મા સલ્લે અલા મુહમ્મદ વા આલે મુહમ્મદ. બીજે દિવસે કરાચીના હજારો ઇસ્માઇલી સજ્જનોની કાંધે ચડીને મુખી સાહેબના ખાખી દેહનો જનાઝો ઠેઠ સદરથી કિયામાડી સુધી જુલુસ આકારે સંપૂર્ણ ગંભીરતા અને સન્માનપૂર્વક લઈ જવામાં આવ્યો. ગામને એક છેડેથી બીજે છેડે પગપાળા હજારો માણસો તેના જિસ્મને આખરી માન આપી કાન દેવા માટે સાથે રહ્યા હતા. કલાકો સુધી ચાલીને સૌ બંદરગાહ પહોંચ્યા. ત્યાંથી મુંબઈ જતી સ્ટીમરમાં જનાજો ચડાવવામાં આવ્યો અને ઇમામની આજ્ઞા અનુસાર તેમના જિસ્મને મુંબઈ લઈ જવામાં આવ્યું. સ્ટીમર મુંબઈ પહોંચતા દરખાના તથા અતરાફની જમાતો બેલાર્ડ પિયર પર આવી અને ત્યાં મુંબઈ દરખાનાના એ લાડીલા અને બુઝુર્ગ મુખી વઝીર મેઘજીભાઈ મૂળજીના જનાઝાને જોતા જમાતના હૈયા ભરાઈ આવ્યા. બેલાર્ડ પિયર પરથી જનાઝાનું જુલુસ શહેરમાં આવ્યું. હજારો ઇસ્માઇલી અને ગેર ઇસ્માઇલી સજ્જનોની કાંધે ચડીને મુખી સાહેબના શરીરને ડોંગરી પર આવેલા દરગાહના કબ્રસ્તાનમાં સુપુર્દે ખાક કરવામાં આવ્યું.